નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીએડ સેમિસ્ટર 2 અંતર્ગત આવતા એકમ નંબર 3.5 સંસ્થા પરિચય, જેમાં GCERT નામની જે સંસ્થા છે એ સંસ્થાનો આજે આપણે પરિચય મેળવીએ છીએ. GCERT એ ગાંધીનગર ખાતે આવેલી સંસ્થા છે, જેનું બિલ્ડિંગ આપ જોઈ શકો છો. તેનો લોગો પણ અત્યારે આપેલો છે કે તેજસ્વીના વધી તમસ્તુ એ એનું સ્લોગન છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે GCERT નો પરિચય મેળવીશું. GCERT નું ફૂલ ફોર્મ છે ગુજરાત કાઉન્સિલ ઓફ એજ્યુકેશનલ રિસર્ચ એન્ડ ટ્રેનિંગ, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ. GCERT એ MHRD એટલે કે મિનિસ્ટ્રી ઓફ હ્યુમન રિસર્ચ ડેવલપમેન્ટ અંતર્ગત જવાબદારી નિભાવે છે. કેન્દ્ર લેવલે જે જવાબદારી NCERT ની જે જવાબદારી છે તે જવાબદારી રાજ્ય કક્ષાએ GCERT નિભાવે છે. GCERT ની સ્થાપના એ કોઠારી કમિશનની ભલામણ અન્વયે દરેક રાજ્યમાં કરવામાં આવી અને કોઠારી કમિશનની ભલામણ મુજબ દરેક રાજ્યમાં શિક્ષણ ભવનની સ્થાપના કરવી જોઈએ એવા હેતુથી દરેક રાજ્યમાં સ્થાપના કરવામાં આવી. શરૂઆતમાં જો જોવા જઈએ તો 1964માં SEI એટલે કે સ્ટેટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન એટલે કે રાજ્ય શિક્ષણ ભવનના નામથી આ સંસ્થાને શરૂ કરવામાં આવી હતી. ત્યાર પછી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અને તેના અમલના ફળ સ્વરૂપે પ્રત્યેક રાજ્યમાં SCERT એટલે કે સ્ટેટ કાઉન્સિલ ઓફ એજ્યુકેશનલ રિસર્ચ એન્ડ ટ્રેનિંગની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ 1988માં આ સંસ્થાને GCERT નામ આપવામાં આવ્યું. એટલે કે શરૂઆતમાં જે નામ SCERT થી શરૂ થયેલું હતું એને ત્યાર પછી GCERT નામ આપવામાં આવ્યું. શરૂઆતમાં GCERT એ PR ટ્રેનિંગ કોલેજ અમદાવાદ ખાતે કાર્યરત થઈ હતી. 1998માં સોસાયટી રજિસ્ટ્રેશન ધારા 1860 અંતર્ગત નોંધણી થઈ અને આ સંસ્થા 1997માં અમદાવાદથી ગાંધીનગર મુકામે ખસેડવામાં આવી. વર્તમાન સમયમાં GCERT ગાંધીનગર ખાતે સેક્ટર 12માં અત્યારે કાર્યરત છે. GCERT નું મુખ્ય ધ્યેય મંત્ર તેજસ્વીના વધી તમસ્તુ છે, જ્યારે તેના વડાશ્રી નિયામકશ્રી તરીકે ઓળખાય છે. આ સિવાય નાયબ નિયામકશ્રી, પ્રથમ વર્ગના, દ્વિતીય વર્ગના અધિકારીશ્રીઓ તથા એસોસિએટ પોતાની જવાબદારીઓ નિભાવતા હોય છે. GCERT એ અલગ અલગ શાખાઓ કાર્યરત છે. દરેક વિભાગ અલગ અલગ પોતાની કામગીરી બજાવે છે, જેમાં ગણિત વિજ્ઞાન શાખા છે, અભ્યાસક્રમ શાખા છે, પ્રકાશન શાખા છે, સંશોધન શાખા છે, ICT શાખા છે, શારીરિક શિક્ષણ શાખા છે, પ્લાનિંગ એન્ડ મેનેજમેન્ટ શાખા વગેરે શાખાઓ કાર્યરત છે. હવે આપણે GCERT ના હેતુઓ વિશે જોઈશું. GCERT નો સૌથી પહેલો હેતુ છે શિક્ષણની ગુણવત્તા સુધારવી. આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે અનેક પ્રયત્નો થયા છે. એ પૈકીના પ્રયત્નોનું ફળ સ્વરૂપ એટલે GCERT. શૈક્ષણિક સંશોધનો હાથ ધરવા. શિક્ષણમાં જે બી સમસ્યાઓ છે, સમસ્યાઓના સમાધાન માટે જે સંશોધનો હાથ ધરાય છે એ સંશોધનો હાથ ધરે છે. પૂર્વ સેવાકાલીન અને સેવાકાલીન તાલીમ વર્ગો હાથ ધરવા. ગુજરાત રાજ્ય અને પ્રાથમિક શિક્ષણની નીતિનું અમલીકરણ કરાવવું. શૈક્ષણિક સંસ્થાઓને સલાહ આપવી, માર્ગદર્શન આપવું. શૈક્ષણિક સાહિત્ય પ્રસિદ્ધ કરવું અને નૂતન પ્રવાહો સંદર્ભે કાર્યક્રમો ગોઠવવા. હવે આપણે જોઈએ છીએ GCERT ના કાર્યો. એમાં ગણિત અને વિજ્ઞાન વિષયને મહત્વ આપવા માટે થઈ અને ગણિત અને વિજ્ઞાન એકમ દ્વારા જિલ્લા અને રાજ્ય કક્ષાએ જુદા જુદા વિજ્ઞાન મેળાનું આયોજન કરે છે.
જીવન શિક્ષણ નામનું એક સામાયિક છે જે દર માસે પ્રકાશિત કરવામાં આવે છે, જેમાં શિક્ષણ વિષયક લેખો પ્રકાશિત કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે જીવન શિક્ષણ સામાયિકનું અહીં આપણને એક ચિત્રાત્મક સ્વરૂપે રજૂ કરવામાં આવ્યું છે. ત્યાર પછી જોઈએ તો વિજ્ઞાન સેતુ નામનું ત્રિમાસિક પ્રકાશિત કરવું, તેમજ શિક્ષકોને ઉપયોગી પુસ્તિકાઓ, સંશોધન, અહેવાલ, અભ્યાસક્રમ, ઓડિયો કેસેટ, વિડીયો કેસેટ વગેરે પ્રકાશિત કરવું. વિકલાંગ બાળકો માટે ખાસ એવા બાળકો જે બાળકો વિકલાંગ છે એવા બાળકો માટે જે સરકારનો જે સંકલિત શિક્ષણનો જે પ્રચાર છે, તો એ સંકલિત શિક્ષણનો પ્રચાર કરવો, એનો પ્રસાર કરવો. શિક્ષણને સ્પર્શ કરતા જુદા જુદા શૈક્ષણિક નાના મોટા સંશોધનો હાથ ધરવા. રાજ્યમાં ડાયેટ અને IASE ઉપર શૈક્ષણિક વહીવટી નિયંત્રણ રાખવું. પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા સુધારવા વિવિધ પદ્ધતિઓને અમલમાં મૂકવી, એટલે કે જે નવી નવી પદ્ધતિઓ આવતી જાય છે, સમય પ્રમાણે જે અપડેટ કરવાનું હોય છે એ પ્રમાણે નવી નવી પદ્ધતિઓને અમલમાં મૂકવી. શિક્ષકોને સંશોધન માટે પ્રોત્સાહન કરવું તેમજ ગ્રાન્ટની ફાળવણી કરવી, એટલે કે સંશોધન માટે જે બી સહાય, નાણાકીય સહાયની જરૂર પડે તો એના માટે વ્યવસ્થા પણ GCERT દ્વારા કરવામાં આવે છે. સંબંધિત કાર્યાલયો CRC અને BRC કે જે પ્રાથમિક શાળા સાથે સંલગ્ન છે અને શાળાની મુલાકાત લે છે અને શૈક્ષણિક સહાય અને આ બધી શાળાઓને માર્ગદર્શન પૂરું પાડે છે. તાલીમી કોલેજના અભ્યાસક્રમોમાં પરિવર્તન લાવે છે. શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ એટલે કે DPEP સાથે સંકલન કરે છે. પ્રૌઢ શિક્ષણ, વસ્તી શિક્ષણ, પર્યાવરણ શિક્ષણ વગેરે કાર્યક્રમો હાથ ધરે છે. એ સિવાય DRG એટલે કે ડિસ્ટ્રિક્ટ રિસોર્સ ગ્રુપ, SRG સ્ટેટ રિસોર્સ ગ્રુપને માર્ગદર્શન આપે છે. ક્રિયાત્મક સંશોધનો હાથ ધરે છે. રોજબરોજની નાની નાની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને નાના પાયાના જે સંશોધનો છે જેને આપણે ક્રિયાત્મક સંશોધન કહીએ છીએ એવા ક્રિયાત્મક સંશોધનો પણ હાથ ધરે છે. એ સિવાય સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં યોગા, શારીરિક શિક્ષણ, ચિત્રકલા, સંગીત, NSS વગેરેની તાલીમનું આયોજન કરે છે. સેવાકાલીન તાલીમ અને પૂર્વ સેવાકાલીન તાલીમના કાર્યક્રમો યોજે છે. એટલે કે સેવામાં જોડાયા પહેલા અને સેવારત થયા પછી જે તાલીમ લેવાની થાય છે એ તાલીમ પણ યોજે છે. ટેલિકોન્ફરન્સ દ્વારા તથા દૂરવર્તી શિક્ષણ દ્વારા BRC, CRC તથા વ્યાખ્યાતાઓને માર્ગદર્શન પણ આપવામાં આવે છે.